સસલા ભાઈ બોર્ડમાં એકલા રહે, બહાર નીકળી ફરવાના શોખીન. એક દિવસ સસલાભાઈ ખુશમાં હતા. લીલું અને કુણું કુણું ઘાસ ખાઈને જંગલમાં તેઓ લટાર મારવા નીકળી પડ્યા. થોડે આગળ ગયા ત્યાં એક વાંદરો ડાળી પકડીને ઝૂલા ખાઈ રહ્યો હતો. સસલાભાઈને પણ ઝૂલા ખાવાની ઈચ્છા થઈ. તેઓ ધીમેથી વાંદરા પાસે ગયા અને બોલ્યા, વાંદરાભાઈ, મને ઝૂલા ખાવાનું મન થયું છે, મને પણ ઝૂલા ખવડાવો. સસલાભાઈ, તમે ઘણા નાના છો, પોચા અને કુણા કુણા છો, ઝૂલા ખાતા તમે પડો તો તમને વાગે, મારે તમને દવાખાને લઈ જવા પડે, વળી તમારી મમ્મી પણ લડે, હું તમને ઝૂલા નહીં ખવડાવું. સસલાભાઈ નિરાશ થઈને આગળ વધ્યા. એક કાગડાભાઈ ઝાડની ડાળે બેસી ઝૂલી રહ્યા હતા. ઝૂલા ખાતા કાગડાભાઈને જોઈ સસલાભાઈ આનંદમાં આવી ગયા. સસલાભાઈ ધીમે રહીને કાગડાભાઈની નજીક ગયા અને કહેવા લાગ્યા, કાગડાભાઈ, મને ઝૂલા ખાવાનું મન થયું છે, તમે મને ઝૂલા ખવડાવશો તો તમારો આભાર. સસલાભાઈ, ઝૂલા ખાવાનું કામ હિંમત વાળાનું છે, તમે બિકણ છો, ઝૂલા ખાતા પડી જાવ તો મારું આવી બને, તમે છલાંગો અને કૂદકો મારો, ઝૂલા ખાવાની જીદ છોડો. સસલાભાઈ રડવા જેવા થઈ ગયા. કોઈ ઝૂલા નહીં ખવડાવે એમ વિચારી એક ઝાડ નીચે બેસી ગીત ગાવા લાગ્યા. મારે ખાવા છે ઝૂલા, પણ કોઈ ના ખવડાવે, બિકણ છો તમે સસલાભાઈ, કહી ને સૌ બેવડાવે. સામેથી હાથી દાદા આવી રહ્યા હતા. તેમણે સસલાભાઈનું ગીત સાંભળ્યું. તેઓ ડોલતા ડોલતા સસલાભાઈ પાસે આવ્યા. સસલાભાઈ, કેમ નિરાશ થઈ ગયા છો? ભલે કોઈ તમને ઝૂલા ના ખવડાવે, હું તમને પ્રેમથી ઝૂલા ખવડાવીશ, ચાલો બેસી જાઓ મારી સૂંઢ પર. સસલાભાઈ હાથી દાદાની વાત સાંભળી આનંદમાં આવી ગયા. તેઓ કૂદકો મારીને હાથી દાદાની સૂંઢ પર બેસી ગયા. હાથી દાદાએ સૂંઢ ઊંચી નીચી કરી ભરાઈને ઝૂલા ખવડાવ્યા. સસલાભાઈ રાજીના રેડ થઈ ગયા. હાથી દાદાનો આભાર માન્યો.